નમસ્કાર મિત્રો, હું રાજ પરમાર આયુર્વેદિક જીવનશૈલીમાંથી। મિત્રો, ઘણી વખત આપણને હેડકી આવતી હોય છે તથા ઘણી વખત આપણને કફના લીધે માથામાં અસહ્ય દુખાવો થતો હોય છે। તો આજે આ બંનેનો ઉપચાર આજે હું તમને આ વિડીયોમાં જણાવવાનો છું। તો વિડીયો શરૂ કરતા પહેલાં, ઉપચાર જણાવતા પહેલાં આપ સૌને નમ્ર વિનંતી છે કે આપ આ વિડીયોને અંત સુધી જોતા રહો અને હજુ સુધી જો આપે આ રાજ પરમારની ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયોને વધુ લોકો સુધી શેર કરો, જેથી કરીને આયુર્વેદનો સારો એવો પ્રચાર થાય। હવે ઘણી વખત આપણને એડકી આવતી હોય છે તો ઘરના વડીલો આપણને કહેતા હોય છે કે પાણી પીવાથી એડકી બંધ થઈ જતી હોય છે। તો ઘણી વખત પાણી પીવાથી એડકી બંધ પણ થઈ જતી હોય છે, પણ ઘણી વખત તો એડકી એટલી બધી આવતી હોય છે કે પાણી પીવાથી પણ બંધ નથી થતી। અને હું તમને કહું તો એક રાત્રે અંદાજે 2 થી 3 વાગ્યે એક અમદાવાદથી એક બેનનો રાત્રે કોલ આવેલો કે એમના હસબન્ડને એડકી બંધ નહોતી થતી। એમને 3-4 દિવસ થયા સતત એડકી શરૂ જ હતી અને એમને દવા પણ લીધી હતી તો પણ એડકી બંધ નહોતી થઈ। તો રાત્રે બેનને 2-3 દિવસથી આ સુવાનું નહોતું, એના હસબન્ડને એડકી શરૂ હતી। તો એમને રાત્રે મારા ઉપર કોલ આવેલો અને મેં એને આ પ્રયોગ જણાવેલો અને ત્યાર પછી એ બેનના હસબન્ડને એડકી બંધ થઈ ગઈ હતી। એ બેનને પણ સુવા મળ્યું હતું અને અમને પણ સુવા મળ્યું હતું અને ઘણા લોકોને આ ઉપચાર અમે જણાવેલા છે અને 100% રિઝલ્ટ વાળું જ ઉપચાર છે। તો હવે હું તમને આ ઉપચાર જણાવું છું। આયુર્વેદમાં કીધેલું છે કે હેડકીની સંપ્રાપ્તિમાં કફથી આવૃત પ્રાણ અને ઉદાન વાયુ મનાયા છે। તેના અનેક ઉપયોગો પણ શાસ્ત્રોમાં દર્શાવેલા છે, પરંતુ તેમાં આજે હું જે તમને બતાવવા જઈ રહ્યો છું તે વિશ્વા ગુડ નસ્યનો પ્રયોગ છે। વિશ્વા એટલે કે સૂંઠ કફના આવરણને અને ગુડ એટલે કે ગોળ કે જે વાયુને મટાડવામાં ત્વરિત કામયાબ થતો હોય છે। તો આ પ્રયોગમાં આપણે લેવાનું છે સૂંઠ અને દેશી ગોળ। તો ચપટી એક સૂંઠ લેવાની છે અને થોડો અમથો દેશી ગોળ લેવાનો છે અને થોડું આપણે પાણી લેવાનું છે। તો આ બંને વસ્તુ મિક્સ કરી અને પાણીમાં આપણે ભેળવી દેવાની છે। હવે આપણું ઔષધ તૈયાર થઈ ગયું છે તો તેને આપણે આરામથી સૂઈ અને નીચે ઓસીકું નથી રાખવાનું, ઓસીકું કાઢી અને સૂવાનું છે, માથું થોડું ઊંચું રાખવાનું છે અને આ આપણી ઔષધના 4 ટીપા આપણે નાકમાં નાખવાના છે। નાકમાં નાખ્યા પછી સૂતું રહેવાનું છે। જો આપણે ફર્સ્ટ ટાઈમ આ ટીપા નાખ્યા હશે, કોઈ દિવસ નાકમાં કશું વસ્તુ નાખી નહીં હોય તો તમને થોડો એવો મૂંઝારો જેવું થશે, પરંતુ ગભરાવાની જરૂર નથી, આનાથી કંઈ નુકસાન નહીં થાય। તો આ તમે જોશો કે આ ચમત્કારિક પ્રયોગ થશે, આનાથી એડકી આવતી બંધ થઈ જશે અને કફના હિસાબે જો માથામાં પણ અસહ્ય દુખાવો હશે તો પણ આ પ્રયોગ કરવાથી માથું ઉતરી જશે અને કફ જો માથામાં જામી ગયો હશે તો કફ પણ ધીમે ધીમે નીકળવા મળશે। હવે ઘણી વખત એવું થશે કે એક વખત આ ટીપા નાખ્યા પછી થોડી ઘણી એડકી બંધ થશે અથવા તો થોડું ઘણું માથું ઉતરશે, તો જો બીજી વખત નાખવાની જરૂર જણાય તો 3 કલાક પછી આ આપણે 4 ટીપા આપણે નાખી શકીએ છીએ। હવે આપણે આમાં પાણીના બદલે જો તલ તેલ મળે આપણને આમાં, તો પાણીના બદલે આપણે તલના તેલનું પણ ઉપયોગ કરી શકીએ છીએ। તો મિત્રો, આ એકદમ સરસ અને આપણે એવું કહીએ કે નુકસાન વગરનું ઔષધ છે। તો આ પ્રયોગ કરવાથી એડકી તથા માથાનો દુખાવો તરત જ જતો રહે છે। તો આપ સૌને વિનંતી છે કે આપ પણ આ પ્રયોગ કરો અને આપણને આ વિડીયો કેવો લાગ્યો તે અમને જરૂરથી જણાવો। વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો અને નીચે કમેન્ટ પણ કરો। ફરી મળીશું એક નવા ટોપિક સાથે, ત્યાં સુધી રાજ પરમારના જય ધન્વંતરી, જય ભારત, નમસ્કાર।